નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. જ્ઞાન વિહાર વિદ્યાલયમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચલો HKGમાં વર્ણ પરિચય. વર્ણ પરિચયમાં આપણે આજે પાના નંબર 23 ઉપર જોઈએ. આપણે 23 મેં તમને 22ના પાના નંબર ઉપર બોર્ડમાં પણ કરાવ્યું હતું, નોટબુકમાં તમને કક્કો પણ કીવારો લખાયો હતો અને આમાં પણ તમને મેં પૂરાવ્યું હતું. હવે આપણે આજે પાના નંબર 23 ઉપર જોઈએ. પાના નંબર 23 ઉપર શું છે તો કે તીરની દિશાના શબ્દો વાંચી અને લખો, ઈથી શરૂ થતા શબ્દ બનાવી અને રાઇટ કરો, ત્યારબાદ ખાલી જગ્યામાં ખૂટતો અક્ષર મૂકો, આ સાઈડ છે શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો, અને નીચે છે ચિત્ર જોઈ અને શબ્દ બનાવો અને લખો. આ મેં તમને આડા ઊભા ખાનાનું એક વખત મેં તમને બોર્ડમાં બતાવ્યું હતું, આ પણ હું તમને એક વખત બોર્ડમાં સમજાવી દઈશ, બરાબર. અત્યારે આપણે પાના નંબર 23 ઉપર વર્ણ પરિચયમાં પૂરીશું, પછી ત્યારબાદ હું તમને એક વખત સમજાવી દઈશ અને નોટબુકમાં પણ લખાવીશ. ચલો જોઈએ. આપણે તીરની દિશામાં વાંચી અને શબ્દ બનાવો. તમને પરીક્ષામાં આપ્યું હતું એટલે તમને બધાને હવે ખ્યાલ તો આવી જ ગયો હશે કે કઈ રીતે દીદી તીરની દિશાના શબ્દો મૂકે છે આપણને, બરાબર. અહીંયા તમને અ આ ઈ ક બ જી અક્ષર આપ્યો હોય એના જ શબ્દો તમને અહીંયા મૂકાવો. આગળ ઈ અક્ષર તો પહેલાં આવવો જ જોઈએ. અહીં કદાચ તમને ઈ આપ્યો છે, આને બદલે કદાચ તમને કા આપ્યો હોય તો અહીં કાબર, કાનન, કામન એવી રીતના તમને શબ્દ આપ્યા હોય. બધે પહેલાં ઈ અક્ષર તો આવે જ, બરાબર. જો અહીંયા તમને ઈ તો ઈ નામ લખી નાખેલું છે. આપણે શું લખશું હવે? ઈ તો કે સમ, એટલે પહેલાં આપણે શું લખવાનો છે તો કે ઈ તો આપણે લખવાનો જ છે. પહેલાં આપણે ઈ લખીશું, ત્યારબાદ આ સ અને મ લખીશું. ઈ સ મ, ચલો થઈ ગયો આપણો શબ્દ. એ રીતના આપણે હવે ત્રીજો શબ્દ બનાવીએ, ઈયળ. ઈ તો પહેલાં છે જ, એ આપણે લખી જ નાખવાનો, અને ત્યારબાદ યળ, ઈયળ થઈ ગયું. ત્યાર પછી આપણે ઈલાજ શું બોલશું આપણે? શું કયો શબ્દ બનાવશું તો કે ઈ લા ઈલાજ. ચલો ત્યાર પછી ઈરાક કયો શબ્દ બનાવશું આપણે તો કે ઈ રા ક. ચલો આ શબ્દ પણ બની ગયો. ત્યાર પછી આપ્યું છે તમને ઈમામ, શું આપ્યું છે તો કે પહેલાં ઈ તો આપણે લખવાનું જ રહેશે, ઈ મા મ. ચલો આટલું બની ગયું. ત્યાર પછી અહીંયા તમને બાજુમાં શું આપ્યું છે તો કે ઈથી શરૂ થતો શબ્દ શોધી અને રાઇટ કરો. જે શબ્દમાં ઈ આવતો હોય એના આગળ આપણે રાઇટ કરવાનું છે. ઇકબાલ તો અહીંયા રાઇટ કર્યું. અહીંયા આપ્યું છે ઉપકાર, તો એમાં આપણે કાંઈ કરવાનું નથી. અહીંયા આપ્યું છે ઇમારત, તો ઈ આવ્યો. અહીંયા આપ્યું છે ઈલાજ, તો ત્યાં પણ ઈ આવ્યો. અહીંયા આપ્યું છે ઉત્તરાયણ, તો એમાં પણ કાંઈ નથી કરવાનું. અહીંયા આપ્યું છે ઈલાયચી, ત્યાં પણ કરવાનું. અહીંયા પણ કાંઈ કરવાનું નથી. આ રીતે આપણે નીચે જોઈએ શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. ઓકે, શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાના છે. અહીંયા આપણે આપ્યું છે નિશાળ, રિક્ષા, તિલક અને સિતાર. અહીંયા આપણને ચિત્ર આપ્યા છે. જો આ શેનું ચિત્ર છે? રિક્ષાનું છે ને. તો અહીંયા આપણે શું લખવાનું છે? રિક્ષા દક્ષિણ દિશામાં જાય. રિક્ષા ક્યાં જાય તો કે રિક્ષા, આપણે ખાલી રિક્ષા જ લખવાનું છે. રિક્ષા દક્ષિણ દિશામાં જાય તો તમને આપી દીધું છે. હવે અહીંયા આપ્યું છે તમને તો કે કિરણ. શું વગાડ તો કે સિતારનું ચિત્ર આપ્યું છે. શું વગાડ તો કે સિતારો. તો આપણે અહીંયા શું લખવાનું રહેશે? સી તારો. કોણ સિતાર વગાડે તો કે કિરણ સિતાર વગાડ. ત્યાર પછી શું આપ્યું છે અહીંયા? આ શું છે તો કે આ નિશાળ સરસ. આ નિશાળ કેવી છે તો કે સરસ. આપણે કયો શબ્દ લખવાનો રહેશે તો કે નિશાળ. અહીંયા લખી નાખીએ આપણે નિશાળ, આ નિશાળ સરસ. ત્યાર પછી આપ્યું છે સરિતા, ખાલી જગ્યા કર. સરિતા શું કર? આ શેનું ચિત્ર છે તો કે તિલક. આગળ આપણે બોલ્યું હતું ને ચિત્ર જોઈને શબ્દ બનાવવામાં, મહારાજનું તિલકને આપણે તીરની દિશા કરીને, જો અહીંયા આપણે બોલ્યું હતું ને આગલા પેજમાં, જો આ છે ને તિલક,
તો અહીં આપણે શું લખી નાખશું? સરિતા તિલકર, તિલક, સરિતા શું કર? ઓકે, સરિતા તિલકર. થઈ ગયું, બની ગયું. આપણે શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરી લીધી. હવે અહીં આપણે શું લખવાનું છે? તો કે ખાલી જગ્યામાં ખૂટતો અક્ષર મૂકો. અહીંયા તમને શબ્દ આપ્યા છે, એમાં જે અક્ષર ખૂટતો હોય એ તમારે, આગળનો શબ્દ તમને આપી જ દીધો છે, એ તમારે એમાં ખાલી જગ્યામાં લખવાનો રહેશે. તો શું આપ્યું છે તમને? પહેલો શબ્દ વાંચીએ આપણે. તો કે પરિચય. શું આપ્યું છે? પરિચય. તો અહીંયા શું ખૂટે છે? રી ખૂટે છે ને, પ અને ચ આપ્યું છે, તો અહીંયા શું ખૂટશે? રી. તો અહીંયા આપણે શું લખી નાખશું? અહીંયા આમ કરીને આપણે રી લખી નાખીએ. આખો શબ્દ બની ગયો. એવી રીતે નીચે જોઈએ આપણે, અહીંયા રી લખ્યું, નીચે જોઈએ અ અને સ ય, તો કયો શબ્દ ખૂટે છે? તી શબ્દ. કયો? તી શબ્દ. અતિશય થઈ ગયો આખો શબ્દ. એ રીતે અહીંયા ચી રાગ, તો શું ખૂટે છે? રા અને ગ આપ્યું છે, તો આપણે અહીંયા ચિરાગ લખી નાખીએ. ત્યારબાદ સાહસિક, અહીંયા લખ્યું છે સાહસિખ, સી શબ્દ ખૂટે છે, આપણે શું લખવાનું રહેશે? સાહસિક. અહીંયા આપણે સી લખી નાખીએ. આખો શબ્દ બની ગયો અહીંયા છે, એવો ને એવો જ. એ રીતે અહીંયા આપ્યું છે મહિના. મ અને ના આપણને આપેલું છે, વચલો શબ્દ આપણે લખવાનો છે. તો અહીંયા વચલો શબ્દ કયો છે? તો કે હિ. અહીંયા આપણે લખી નાખીએ મ ઈ ના. થઈ ગયું. ચલો આ રીતે જોઈએ આપણે. સા અને નો આપ્યો છે, પેલો અક્ષર ખૂટે છે. કયો ખૂટે છે? તો કે ની. ની સા ન થઈ ગયું. ની સા ન થઈ ગયો આખો શબ્દ, એવો ને એવો જ. થઈ ગયું આટલું. ત્યારબાદ આપણે જોઈએ, ચિત્ર જોઈ અને શબ્દ બનાવો અને લખો. તમને આ ચોરસ આપ્યું છે, બાજુમાં ચિત્ર પણ આપી દીધા છે, એમાંથી તમારે એક તમને નમૂનો પણ આપી દીધો છે, એમાંથી તમારે ચિત્રને લગતો શબ્દ ગોતી અને તમારે અહીંયા ખાનામાં લખવાનું છે. ચલો અહીંયા આ શેનું ચિત્ર છે? હમણાં આપણે અગાઉ સામાન્ય જ્ઞાનમાં પણ પૂર્યું હતું, આપણે શેનું ચિત્ર છે આ ખબર પડે ને બધાને? હવે શું છે? હા, જીરાફ છે ને. તો અહીંયા આપ્યું છે તમને જીરાફ આપી દીધું છે. ચલો આ તો બધાના ઘરમાં હોય જ, ભાવે ને બધાને કિસમિસ? કેટલા છોકરાઓને ભાવે કિસમિસ? હા, ભાવે ને બધાને. તો અહીંયા આપણે પહેલાં શું કરીશું? આ રીતે આપણે પહેલાં રાઉન્ડ કરી નાખશું, બરાબર. ત્યાર પછી જી એની સામે અહીંયા કિસમિસ આવી ગઈ, જો આપેલી છે ને, એની સામે ને સામે જ આપણે લખીશું કિસ મિસ, કિસ મિસ. ચલો લખાઈ ગયું એટલું. ચલો ત્યારબાદ આપણે શું લખીશું? આ શેનું ચિત્ર દેખાય છે તમને? બતાય છે શેનું છે? ઇમારત છે ને મોટી બધી, કેટલા માળની છે ગણો જોઈએ. ઇમારત, તો અહીંયા પણ આપણે લખી નાખીએ ઈ મા ર ત. ચલો આટલું થઈ ગયું. ત્યાર પછી આ શું છે? ટિફિન છે ને, જાય ને બધા એના અમુક અમુકના પપ્પા ટિફિન લઈને જતા હોય, અમુકના કાકા જતા હોય, જતા હોય ને ટિફિન મમ્મી બનાવે સવારમાં, તો આને શું કહેવાય? ટી ફી ન. ચલો આટલું થઈ ગયું. ત્યારબાદ છેલ્લો શબ્દ હવે આ શું છે? સરસ મજાની નદી સરિતા. શું કહેવાય? અત્યારે તો ભરપૂર બધે ભરી હોય નદી જોઈ ને તમે, સરિતા. શું કહેવાય એને? સ રી તા. ચલો થઈ ગયું આટલું. આપણે તીરની દિશાના વાંચીને શબ્દ બનાવ્યા, એથી શરૂ થતા શબ્દ શોધી અને રાઈટ કર્યું, ખાલી જગ્યામાં ખૂટતો અક્ષર પૂર્યો, શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરી. આ રીતે તમારે પણ તમારી વર્ણ પરિચયમાં ચિત્ર જોઈને શબ્દ બનાવ્યા, એ રીતે તમારે તમારી વર્ણ પરિચયમાં આટલું કરવાનું છે. હવે પછીનો અભ્યાસક્રમ આપણે બીજા વિડીયોમાં જોઈશું. ચલો ધન્યવાદ.